હાય આઈ એમ ડૉક્ટર પંકજ ખુડ. આગળ વાત થઈ હતી સુરત હેર ટ્રાન્સપ્લાન્ટનો હબ છે. તો કેમ હબ છે? તો ઓબ્વિયસલી આપણે બધા જાણતા જ હશું કે આજથી 10-20 વર્ષ પહેલાં એક સાદો કીપેડ મોબાઈલ હતો અને તો પણ બધાના કામ થઈ જતા હતા. ફોન કરવો, ફોન આવવો, બરાબર. આજે મોદી સાહેબ જેમ કહે છે એમ સ્માર્ટ ઇન્ડિયા, ડિજિટલ ઇન્ડિયા, આજે એવા ફોન હોય છે કે જેની અંદર આપણા કામ નથી પૂરા થતા. તો આટલું ટેકનોલોજીકલી એડવાન્સ થઈ ગયું છે. તો સેમ વસ્તુ ઇન ધ ફિલ્ડ ઓફ હેર ટ્રાન્સપ્લાન્ટ, મેડિકલ ફિલ્ડ બહુ જ એડવાન્સ જઈ રહ્યું છે. તો સાથે સાથે મેડિકલ ફિલ્ડમાં હેર ટ્રાન્સપ્લાન્ટ એ લેવલમાં અપડેટ થઈ રહ્યું છે, એ લેવલમાં એડવાન્સ થઈ ગયું છે કે જ્યાં તમે ટ્રાન્સપ્લાન્ટ કરાવો કે તેમાં તમને આઈડિયા પણ ન આવે કે તમારું ટ્રાન્સપ્લાન્ટ થયેલું છે. તો તમને ખ્યાલ જ હશે કે હેર ટ્રાન્સપ્લાન્ટનું હબ એટલે કેમ કે ત્યાં એવી યુનિક વસ્તુઓ અને એવા ક્લિનિક છે કે જેમાં હેરફ્રી હેરગ્રો છે કે જેની એક્સપર્ટાઇઝ છે હેરલાઇનમાં. તમે એક વસ્તુ જાણો કે હબ ક્યારે બન્યું કે એને એટલું સારું કામ આપ્યું ત્યારે એને હબ કહેવાય. બિલકુલ. તો હવે સમજો કે જ્યારે એ હબમાં એવી યુનિક વસ્તુ હોય કે તમે હેર ટ્રાન્સપ્લાન્ટ તો બહુ જોયા હશે કે લાઈક તમારા ફેમિલીમાં, આજુબાજુમાં, પડોશીમાં કે ભાઈ હેર ટ્રાન્સપ્લાન્ટ કરાયું, કોઈએ કહેતું જ હશે. બરાબર. તમે જોજો એમની હેરલાઇન કેવી લાગતી હશે કે યાર તમે કરાયું એવું તરત ખબર પડે. પણ જુઓ, અમે જેટલા ટ્રાન્સપ્લાન્ટ કર્યા છે એમાં કોઈ એવું વ્યક્તિ જજ જ ના કરી શકે કે જે અમારી એક્સપર્ટાઇઝ છે. ટ્રાન્સપ્લાન્ટ બધા જ કરતા. તમારા ઘરે પણ તમને ખબર નહીં પડે કે તમે ટ્રાન્સપ્લાન્ટ કરાવ્યું છે. આટલું નેચરલ લેવલનું ટ્રાન્સપ્લાન્ટ, જે નેચરલ હેરલાઇન હોય. મારી અને જિંકલભાઈની જુઓ તમે, કોઈ કહી શકે કે ટ્રાન્સપ્લાન્ટ છે? રિયલમાં ટ્રાન્સપ્લાન્ટ નથી, આ રિયાલિટી છે. તો અમે આવું જ ટ્રાન્સપ્લાન્ટ કરી શકીએ છીએ આ એડવાન્સ ડિજિટલ ઇન્ડિયાના લીધે. અને અમે બી એમાં પણ અમારી એક રિસર્ચ છે કે અમે ઘણા બધા ડૉક્ટર ભેગા થઈને જ્યારે કામ કરતા હોઈએ તો તમે જાણો છો કે સિંગલ ઓપિનિયન ઘણી વખત તમને આગળ ના વધારી શકે, પણ જ્યારે મલ્ટિપલ ડૉક્ટર્સની ટીમ જ્યારે એક વસ્તુ પર કામ કરતી હોય તો એનામાં નવા વસ્તુ જાણવા મળતી હોય. બિલકુલ. તો એ જ વસ્તુ અમે અમારા ક્લિનિકમાં રાખી છે. અને ખાસ વસ્તુ દોસ્તો એમ કહું કે ટ્રાન્સપ્લાન્ટના અમે હેરલાઇન એના દસકા પ્રમાણે બનાવીએ છીએ કે લાઈક તમારી ઉંમર 25 થી 35ની વચ્ચે છે તો તમને યંગ લુક આપવો પડે છે. ઘણી વખત એવા ટેમ્પલ પણ ક્રિએશન કરવા પડે કે તમારા એ લુકને સારું લાગે. હવે 35 થી 45 કઈ રીતે હેરલાઇન બનાવી એ તમને કહેશે ડૉક્ટર પંકજ. એજ રિલેટેડ હેરલાઇન બનાવવાથી ફાયદો એ થતો હોય છે કે તમારું જે લુક છે એ એજ રિલેટેડ આવે. આપણી નોર્મલી અગર આપણે બચપનથી જોતા હોઈએ તો આપણે બાળક હોઈએ ત્યારે એકદમ નીચે વાળ હોય ને એકદમ ઝુલ્ફે નીચે હોય ને એકદમ આમ સિલ્કી હેર હોય તો કેવા મસ્ત લાગે. સિમ્પલ વાત છે ને. એમ હેરલાઇન આપણી એજ પ્રમાણે હોય. 10-20 વર્ષની એજમાં જઈ કોલેજનો ટાઈમ હોય, ઓબ્વિયસલી કોલેજમાં પોપની આજે કોમન, આજે કદાચ અમારા ટાઈમમાં બી હતી ને આજે તો બહુ સારી સ્પાઇક પેટર્ન, યસ, આમથી આમ કરેલા હોય, મસ્ત હેર કલર કરેલા હોય તો ઓબ્વિયસલી એક અલગ જ ઇમ્પ્રેશન બનતી હોય. તો એ છે એટલા માટે કે તમારી એજ રિલેટેડ હેરલાઇન તમને દેખાતી હોય. બરાબર. હવે તમે હોય 50 વર્ષના, હું તમને 30 વર્ષની હેરલાઇન બનાવીને આપી દઈશ તો બિલકુલ સારું નહીં દેખાય. અને તમે 20 વર્ષના છો કે 25 વર્ષના છો અને હું તમને 50 વર્ષની ઉંમરની હેરલાઇન બનાવી દઈશ તો પણ સારું નહીં લાગે. હેરલાઇનની ડેન્સિટી, એનું લાઈક ડાયરેક્શન, એનું શેપ, આ બધી વસ્તુ બહુ મેટર કરતી હોય. અને એમાં પણ તમને દોસ્તો કહીએ કે એ જે હેરલાઇન જે હોય એ જ એનો મેઇન હેર ટ્રાન્સપ્લાન્ટનો પાર્ટ હોય છે. કેમ કે એમાં કયા ડાયરેક્શનમાં, કેટલા એંગલમાં, કઈ રીતે શું કરવું એ જ અમારી ખાસિયત છે. તમને એવું લાગતું હશે કે વિડીયો તો એડિટ થઈ જાય, પણ જીવનમાં હેર ટ્રાન્સપ્લાન્ટ જે વ્યક્તિનું કર્યું હોય એ રિયલી તમે જોઈને તમે હેપી થઈ શકો. હેર ટ્રાન્સપ્લાન્ટ આટલું સારું કરવા માટે એક સારું એડવાન્સ ફૂલ્લી ઇન્સ્ટ્રુમેન્ટેડ ઇક્વિપમેન્ટ, હાઇજેનિક ઓટી સેટઅપ હોવું જરૂરી છે. એક સારું ઓટી સેટઅપ હોય. આ કોઈ નાની મોટી પ્રોસિજર નથી, ઇટ્સ અ લાઈફ ચેન્જિંગ પ્રોસિજર. તો આની માટે જેટલા એડવાન્સ ઇન્સ્ટ્રુમેન્ટ હોય એનો વધારે આપણને સારો ફાયદો મળી શકતો હોય. તો આપણે ત્યાં હાઈલી ઇક્વિપેડ એડવાન્સ હેર ટ્રાન્સપ્લાન્ટ સ્પેશિયલ ઓટી છે કે જેની અંદર સ્પેશિયલી હેર ટ્રાન્સપ્લાન્ટને માટે જ ડેવલપ કરવામાં આવેલું છે. કમ્પ્લીટલી ઇક્વિપમેન્ટ, હાઈ લાઇટ્સ, કમ્ફર્ટેબલ ઓટી ચેર્સ, જેથી કરીને લાંબો ટાઈમ પેશન્ટ્સને સર્જિકલ ચેર પર સુવાનું હોય તો કમ્ફર્ટેબલ રહે. અને દોસ્તો એ બી એક જે વસ્તુ કીધી એમાં પણ તમને કહું કે ઘણી વસ્તુમાં વેલ ક્વોલિફાઈડ ડૉક્ટર પણ અહીંયા પણ અવેલેબલ છે. એ ખાસ જોજો તમે. બહુ કમ્પલસરી અને નેસેસરી વસ્તુ છે. અને તમે ઘણી વખત આવો છો કન્સલ્ટેશનમાં તો તમને એક અનુભવ પણ અમે કરાવીશું કે તમે લાઈવ ઉટીનો પણ મજા લો. ઘણી વખત બધાને એના ફોબિયા હોય કે સર હું તો બ્લડ જોઉં છું મને ચક્કર આવી જાય છે.
તો દોસ્તો એની માટે કોઈ ચિંતા નથી કરવાની, તમે ગમે ત્યારે ક્લિનિક પર વિઝિટ કરી શકો છો. અને બાકી કંઈ પણ તમને હેરફોલ વિશે કે તમને બાલ્ડનેસથી બહુ તકલીફ છે, તમે વીક પહેરો છો, તો હવે એનાથી તમે છુટકારો મેળવો. હવે સમય બદલાઈ ગયો છે, તો તમે હેરફ્રી હેરગ્રોને સમય સાથે ટ્રાન્સપ્લાન્ટ કરવું જરૂરી જરૂરી છે. છે અને સારા લુકમાં રહેવું જરૂરી છે. ઇમ્પ્રેશન પાડવી જરૂરી છે. દસકો તો હંમેશા આપણો જ હોવો જોઈએ. હા બસ. તો અમારું સુરત અને અમદાવાદ બે જગ્યાએ ગુજરાતમાં હેર ટ્રાન્સપ્લાન્ટ સેન્ટર છે અને અમારા બંને સેન્ટરમાં બધી જ વસ્તુ 100% સારી ઇક્વિપમેન્ટ એન્ડ એડવાન્સ ટેકનોલોજી સાથે અને વેલ ક્વોલિફાઈડ એડવાન્સ એક્સપિરિયન્સ સ્કિલ ડૉક્ટર સાથે અમારા સેટઅપ અવેલેબલ છે અને અમે સારામાં સારા રિઝલ્ટ આપી શકીએ એવા હેર ટ્રાન્સપ્લાન્ટ કરવા માટે પૂરા સક્ષમ છીએ. અને અમે બોલતા નથી, અમારા પેશન્ટો બોલે છે કે અમારા રિઝલ્ટ છે એ અનબિલિવેબલ છે. તો દોસ્તો કંઈ પણ આવી તકલીફ હોય તમને બાલ્ડનેસ વિશે, તો હવે આવીશું આપણે હેર ટ્રાન્સપ્લાન્ટ કઈ રીતે થાય છે એની આપણે જર્ની આપણે ક્રિએટ કરીશું. તો દોસ્તો મળીશું થર્ડ વિડીયોમાં. ચાલો, થેન્ક યુ. થેન્ક યુ. બાય બાય.